નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 25મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરું એ પહેલા તમને જણાવી દઉં કે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે, તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણી પીડીએફ ડાઉનલોડ કરી શકો છો લેક્ચરની। આ ઉપરાંત તમને ઈ બુક મળશે અને એક નવું ફીચર શરૂ કર્યું છે વર્તમાન પત્રિકા નામથી। આ વર્તમાન પત્રિકામાં દિવસના જે પણ અગત્યના કરંટ અફેર છે એ માત્ર 2 પેજની અંદર સેટ કરી દેવામાં આવે છે। તો આ વર્તમાન પત્રિકા છે એની પ્રિન્ટઆઉટ પણ તમે લઈ શકો છો। અત્યાર માટે બધા માટે ફ્રીમાં છે। એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓટીપી વેરિફિકેશન કરો, ફ્રી મટીરિયલની ટેબમાં વર્તમાન પત્રિકાનો ફોલ્ડર દેખાશે, ત્યાંથી તમે વર્તમાન પત્રિકા ડાઉનલોડ કરી શકશો। આ રીતે 2 પેજની અંદર આખા કરંટ અફેર હોય છે અને આ પહેલો જ અંક હતો જેમાં એમસીક્યુ કવર નહોતા કર્યા, બાકીના બધામાં એમસીક્યુ પણ મૂકેલા છે। તો એ બધું તમે એપ્લિકેશનમાંથી એક્સેસ કરી શકો છો। એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓટીપી વેરિફિકેશન કરીને આ બધી ફ્રી મટીરિયલની એક સાઇડ બારમાં ટેબ દેખાશે, ત્યાંથી તમે વર્તમાન પત્રિકાના ફોલ્ડરમાં જઈને આ ડાઉનલોડ કરી શકો છો। શરૂ કરીએ હવે આજનો વિડીયો। શરૂ કરતા પહેલા 2 ક્વેશ્ચન તમારા માટે લાસ્ટ વિડીયોમાંથી। પ્રમીલા મલિક હાલમાં જ કયા રાજ્યના સૌથી પહેલા મહિલા અધ્યક્ષ બન્યા છે? આમાં મેં તમને ગુજરાતના પણ કીધા હતા, તો જેટલા પણ અગત્યના મુદ્દાઓ હતા એ બધા આપણે ચર્ચા કરીએ। તો તમને જેટલું યાદ આવે એટલું લખવાનું કોમેન્ટની અંદર। ત્યાર પછી બીજો ક્વેશ્ચન એવો છે કે કયા રાજ્યના તટ પરથી દુર્લભ ધાતુ વેનેડિયમ મળી આવી છે? આનો પરમાણુ ક્રમાંક કીધો તો સંઘ નાખી દીધી, એ બધું તમારે કોમેન્ટની અંદર લખવાનો પ્રયાસ કરવાનો, બરાબર? તો લાસ્ટ વિડીયોમાંથી 2 ક્વેશ્ચન છે, તમને જેટલું યાદ આવે લખજો કોમેન્ટમાં। શરૂ કરીએ આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઓનલાઈન ગેમિંગ અને કસિનો પર કેટલા ટકા જીએસટી દર લગાવવામાં આવ્યો છે? તો હાલમાં જ હવે આનો અમલ થવા જઈ રહ્યો છે। એનાઉન્સમેન્ટ તો બહુ પહેલા જ્યારે જીએસટીની મીટિંગ થઈ હતી, બરાબર, એ વખતે જ એનાઉન્સમેન્ટ થઈ ગઈ હતી। અત્યારે ચર્ચામાં એ માટે છે કે હવે 1 વીક પછી છે આનો અમલ થવાનો છે। તો આ કેટલા ટકા દર રહ્યો છે? તો આ કર્યો છે 28%। કસિનો અને ઓનલાઈન ગેમિંગ, જે રમી સર્કલ ને બધું જોઉં છો એ બધું ઓનલાઈન ગેમિંગમાં આવે, બરાબર? તો ઓનલાઈન ગેમિંગ અને કસિનો ઉપર 28% જીએસટીની જાહેરાત કરી છે। આ કોણે કરી છે? તો કે ભારતના નાણાં મંત્રાલય અંતર્ગત આ જાહેરાત કરવામાં આવી છે। ક્યારથી લાગુ થશે આ એક્ટ? તો કે આ અમલવારી થશે 1 ઓક્ટોબર 2023 થી। તો 1 ઓક્ટોબર 2023 થી હવે પછી ઓનલાઈન ગેમિંગ જે કરે છે એને થોડું કોસ્ટલી પડશે પહેલા કરતા, અને કસિનો ગેમિંગ ને બધું જે છે, બરાબર, એ બધું પણ કોસ્ટલી થવાનું છે। તો 1 ઓક્ટોબર 2023 થી 28% જીએસટી લાગશે, બરાબર? અને જો આની અંદર તમને પ્રોફિટ થાય, બરાબર, 10,000 થી વધારાનો પ્રોફિટ થઈ ગયો તમને, બરાબર, તો તમારે 30% ટીડીએસ પણ લાગશે। ઓકે, એટલે જો કદાચ તમે જીતી ગયા, બરાબર, તો 30% આની અંદર છે, ઓકે, એ ટીડીએસ પણ લાગશે। ક્લિયર અહીં સુધી? એટલે માની લો કે તમે 10,000 જીત્યા તો 3,000 તો સરકારના, બરાબર ને? તો આ વસ્તુ છે, બરાબર, એ કરવામાં આવી છે ઓનલાઈન ગેમિંગ અને કસિનો માટે, બરાબર, બીજા કોઈ માટે નથી। ઓનલાઈન ગેમિંગ કસિનોની અંદર જ આ એક્શન લીધા છે। ત્યાર પછી જીએસટી ની વાત કરી લઈએ। જીએસટી છે એ લાગુ થયો એ વખતે બંધારણની અંદર કેટલામાં સુધારણો થયો? તો જીએસટી જ્યારે લાગુ થયો ત્યારે બંધારણની અંદર 101મું સંશોધન કરવામાં આવેલું। જીએસટી કાઉન્સિલ છે, બરાબર, એ 279 એ અંતર્ગત બની હતી, બરાબર? તો 279 એ એના અંતર્ગત આખી જીએસટી કાઉન્સિલ બની છે। અને ભારતમાં જીએસટી છે 1 જુલાઈ 2017 થી લાગુ થયો હતો। 1 જુલાઈને આપણે જીએસટી દિવસ તરીકે પણ ઓળખીએ છીએ। હાલમાં જ આસિયાન દેશો છે એમણે કયા દેશને 2026ની અધ્યક્ષતા આપવાનો અસ્વીકાર કર્યો છે? 2026ની અધ્યક્ષતા છે એ મ્યાનમાર કરવાનું હતું, પણ હવે મ્યાનમાર છે એને અસ્વીકાર કરી દીધો છે કે આ મ્યાનમારને 2026ની અધ્યક્ષતા નથી આપવી, બરાબર? એનું રીઝન પણ છે મ્યાનમારમાં ઘણી અનસ્ટેબિલિટી છે અત્યારે। તો મ્યાનમારને એવું કીધું બધા દેશોએ કે તમે 2026ની અધ્યક્ષતા રહેવા દો, તમે કરજો 2027ની અધ્યક્ષતા, બરાબર? એ પણ બધું રેડી હશે તો, બાકી જો એમાં પણ હજી તમારા દેશની અંદર સ્ટેબિલિટી નહીં હોય તો કદાચ 27ની અધ્યક્ષતામાં પણ આમાં ચેન્જ થઈ શકે છે। અત્યાર માટે એવું છે મ્યાનમાર 27મી કરશે, તો 2026ની અધ્યક્ષતા કોણ કરશે એવો ક્વેશ્ચન થાય આપણને। તો 2026ની સોંપી દીધી છે ફિલિપાઇન્સને, તો ઓપ્શન બી આપણો આન્સર થશે। તો હાલમાં જ છે 2026ની અધ્યક્ષતા મ્યાનમારને આપવાનો અસ્વીકાર કર્યો છે, કોણે? તો કે આસિયાન દેશોએ। હમણાં જ 2023ની આસિયાન સમિટ થઈ હતી, બરાબર, એ ક્યાં થઈ હતી? ઇન્ડોનેશિયામાં। ઇન્ડોનેશિયા ખાતે 2023ની આસિયાન સમિટ થઈ હતી, અને
બાકી આસિયાન સમિટ વર્ષમાં 2 વખત થાય છે, એ ખાસ યાદ રાખજો. વર્ષમાં કેટલી વખત થાય છે? 2 વખત થાય છે, બરાબર. અને બાકી 2024ની આસિયાન સમિટ છે એ હવે પછી લાઓસમાં થશે. એના પછી 25મી જે છે આસિયાન સમિટ એ મલેશિયામાં થશે. 26ની હમણાં જ વાત કરી મ્યાનમારમાં થવાની હતી, પણ હવે ફિલિપાઇન્સ આયોજન કરશે. 27ની મ્યાનમારમાં કરવામાં આવશે. બસ એટલે આ પોઈન્ટ આમાંથી યાદ રાખશો તો પણ ચાલશે. હાલમાં જ 2019ના એશિયન ગેમ્સ માટે ભારતના ધ્વજવાહક તરીકે કોને પસંદ કર્યા છે? તો લવલીના બોર્ગોહાઈન જે બોક્સિંગના ખેલાડી છે અને હરમનપ્રીત કૌર જે હોકીના ખેલાડી છે, બંનેને પસંદ કર્યા છે. ઓપ્શન સી અહીં આપણો આન્સર થશે. હાલમાં જ ચીનના હાંગઝાઓ શહેરની અંદર છે 2023ના એશિયન ગેમ્સનું આયોજન થશે. 19મી આવૃત્તિ છે 2023માં. એકચ્યુઅલમાં એશિયન ગેમ્સનું આયોજન 2022માં થવાનું હતું, પરંતુ કોવિડના કારણે 2023માં આયોજન કર્યું છે. એટલે ક્યારેક તમને એશિયન ગેમ્સ 2022 ક્યાંક જોવા મળી જાય તો મૂંઝાઈ નહીં જવાનું કે સાહેબે 23 લખ્યું ને આમાં કેમ 22 છે. બરાબર, બંને વસ્તુ સેમ જ છે. કોવિડના કારણે આને ડીલે કર્યા છે. ટોક્યો ઓલિમ્પિકમાં પણ એવું જ હતું, બરાબર ને. ચાલો, તો ત્યાર પછીની વાત કરીએ તો ભારતના ધ્વજવાહક છે આમાં હરમનપ્રીત કૌર હોકીના ખેલાડી, લવલીના બોર્ગોહાઈન જે બોક્સિંગના ખેલાડી છે. ક્લિયર? તો બંને છે ઓલિમ્પિકમાં કંઈક ને કંઈક મેડલ આપણને અપાવ્યા છે, જેના કારણે અત્યારે આને પસંદ કર્યા છે. અને એશિયન ગેમ્સમાં પણ બંને મેડલ અપાવેલા હતા, તો એના કારણે અત્યારે આ બંનેને પસંદ કરવામાં આવે છે, હરમનપ્રીત કૌર અને લવલીના બોર્ગોહાઈન. હવે વાત કરીએ એશિયન ગેમ્સ 2023ની, તો એમાં ભારતની સ્પોન્સર ટીમ છે. સ્પોન્સર ટીમ તરીકે કોને પસંદ કરી છે? તો અમૂલ છે એના સ્પોન્સર ટીમ તરીકે પસંદ કરી છે, બરાબર. ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા, બરાબર. તો આ એના અંતર્ગત આખી એક બ્રાન્ડ બની છે કે જેને અમૂલ નામથી ઓળખીએ છીએ. તો એ યાદ રાખશું. અને બાકી આનું મેસ્કોટ છે, પહેલા સ્માર્ટ ટેબ્લેટ હતું, પણ હવે આને નામ બદલી નાખ્યું છે, મેમરીઝ ઓફ જિયાંગનાન આ નામ આપ્યું છે, બરાબર. તો એ પણ યાદ રાખશું. બાકી 2026ના હવે પછીના જે એશિયન ગેમ્સ હશે એ ક્યાં થશે? એ જાપાનના નાગોયામાં થશે. પછી એના પછી 2030માં જે છે એશિયન ગેમ્સ એ કતારના દોહામાં થશે. અને 2034ના સાઉદી અરબના રિયાદ શહેરની અંદર થશે. મેં તમને આવનારા લગભગ 10 વર્ષ સુધીના ઓલિમ્પિક ગેમ્સ છે કહી દીધા છે કે હવે પછીના ક્યાં ક્યાં થશે. ક્લિયર? તો કદાચ એશિયન ગેમ્સનો ક્વેશ્ચન આવશે ને તો તમારે આના અંદરથી સેટ થઈ જશે. વિશ્વ નદી દિવસ ક્યારે ઉજવાય છે? વિશ્વ નદી દિવસ આ સપ્ટેમ્બર મહિનાનો અંતિમ રવિવાર જે આ વખતે હતો 24મી સપ્ટેમ્બરે, તો આન્સર આવશે 24 સપ્ટેમ્બર. હાલમાં જ વિશ્વ નદી દિવસ જેને વર્લ્ડ રિવર ડે પણ કહેવાય, 24 સપ્ટેમ્બરે આની ઉજવણી કરી. દર વર્ષે સપ્ટેમ્બર મહિનાના ચોથા રવિવારે આની ઉજવણી કરવામાં આવે છે. એક આવો જ સિમિલર દિવસ હોય છે ઇન્ટરનેશનલ ડે ઓફ એક્શન ફોર રિવર. આ દર વર્ષે 14 માર્ચે ઉજવાય છે. આની તારીખ ચેન્જ નથી થતી, આ 14 માર્ચે જ ઉજવાય છે. વિશ્વની સૌથી મોટી નદી પૂછે, વિશ્વની સૌથી મોટી નદી, બરાબર. તો એ કઈ છે? નાઇલ નદી છે વિશ્વની સૌથી મોટી નદી છે. ભારતની સૌથી મોટી નદી કઈ? બરાબર, તે ઇન્દુસ અથવા તો બ્રહ્મપુત્ર છે. પણ તમને એવું કે ભારતમાં વહેતી હોય એવી ભારતની સૌથી મોટી નદી તો એ છે ગંગા, બરાબર. અને ગુજરાતની સૌથી મોટી નદી કે તો એ કઈ છે? નર્મદા છે. હાલમાં જ 25 સપ્ટેમ્બરે કોની જન્મ જયંતિને અંત્યોદય દિવસ તરીકે ઉજવવામાં આવી હતી? 25 સપ્ટેમ્બરે કોની જન્મ જયંતિ હોય છે? તો કે દીનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિ હોય છે. એની જન્મ જયંતિને અંત્યોદય દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. હાલમાં જ પંડિત દીનદયાળ ઉપાધ્યાયનો જન્મ જયંતિ હતી, કેટલામી? 106મી. તેને આપણે અંત્યોદય દિવસ તરીકે ઉજવીએ. આવા જ અમુક મહાપુરુષોની જન્મ જયંતિ કહું જેને આપણે કંઈક ને કંઈક દિવસ તરીકે ઉજવીએ છીએ. ગાંધીજીની જન્મ જયંતિ 2 ઓક્ટોબરે આવે છે, એને આપણે અહિંસા દિવસ તરીકે ઉજવીએ છીએ. જવાહરલાલ નહેરુની જન્મ જયંતિને આપણે બાલ દિવસ તરીકે ઉજવીએ છીએ, 14મી નવેમ્બરે આવે છે. અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય સુશાસન દિવસ તરીકે ઉજવીએ છીએ, 25મી ડિસેમ્બરે આવે છે. સરદાર પટેલની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય એકતા દિવસ અથવા તો નેશનલ યુનિટી ડે તરીકે 31 ઓક્ટોબરે આવે છે. સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર. 12મી જાન્યુઆરી આવે છે. મેજર ધ્યાનચંદની જન્મ જયંતિને આપણે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવીએ છીએ, 29મી ઓગસ્ટે, 2 મહિનામાં જ ગયેલું, બરાબર. રાજીવ ગાંધીની જન્મ જયંતિને આપણે સદભાવના દિવસ તરીકે ઉજવીએ છીએ. આ ક્યારે હોય છે? તો કે 20મી ઓગસ્ટ, બરાબર. તો આ બધા જ તમને દિવસો પણ સાથે સાથે કહી દીધા છે બોલીને, તો એ પણ તમારે સાથે સાથે યાદ રાખવાના કે કઈ તારીખે કયું આવે છે. ઇન્ટરનેશનલ વીક ઓફ ડેફ પીપલની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો આ 18 થી 24 સપ્ટેમ્બર દરમિયાન ઉજવાયેલું હતું.
તો 24 સપ્ટેમ્બરે ઇન્ટરનેશનલ સાઇન લેંગ્વેજ ડે પણ હતો, એને પણ યાદ રાખીશું. અને આમાં દરેક દિવસો માટે અલગ અલગ થીમ થીમ આપી હતી. દરેક વીકના જેટલા દિવસો હતા બરાબર, એ વીકની અલગ અલગ થીમ હતી, પણ એને યાદ રાખવાની જરૂર નહીં, ઓલ ઓવર થીમ છે એને યાદ રાખશું. તો ઇન્ટરનેશનલ વીક ઓફ ડેફ પીપલ છે 18 થી 24 સપ્ટેમ્બરે ઉજવાયેલું. થીમ આની હતી વર્લ્ડ વેર ડેફ પીપલ એવરીવેર કેન સાઇન એનીવેર. બરાબર, તો આ એની થીમ છે, થીમ યાદ રાખશું. બાકી ઇન્ટરનેશનલ ડે ઓફ સાઇન લેંગ્વેજ બરાબર આ 24 સપ્ટેમ્બરે ઉજવાયેલો હતો. અને આ ઉજવણી કોણ કરે છે બરાબર, આ વીક આખું જે સેલિબ્રેટ કરે છે એ વર્લ્ડ ફેડરેશન ઓફ ધ ડેફ એમના દ્વારા આ દિવસની આ વીકની ઉજવણી કરવામાં આવે છે. ક્લિયર? રક્ષા મંત્રી રાજનાથસિંહ દ્વારા કઈ સંસ્થામાં સુધાર લાવવા માટે પ્રોફેસર કે વિજય રાઘવન છે એની અધ્યક્ષતામાં એક કમિટીનું ગઠન કરવામાં આવેલું છે. તો ડીઆરડીઓ ની અંદર સુધાર લાવવા માટે રાજનાથસિંહે એક 9 સદસ્યની કમિટી બનાવી, જેના અધ્યક્ષ રાખ્યા કે વિજય રાઘવનને, અને આ કમિટી છે ડીઆરડીઓમાં સુધારા કરશે. તો રાજનાથસિંહ દ્વારા એમની અધ્યક્ષતા હેઠળ છે 9 સદસ્યની કમિટીનું ગઠન કરવામાં આવ્યું છે. બરાબર, કમિટીના અધ્યક્ષ છે કે વિજય રાઘવન. કે વિજય રાઘવન છે એ ભારતના ભૂતપૂર્વ મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર હતા. હાલમાં મુખ્ય વૈજ્ઞાનિક સલાહકાર કોણ છે એવું પૂછે તો એ છે અજય સૂદ, એને પણ યાદ રાખીશું. ડીઆરડીઓ છે અમુક અગત્યની ઇક્વિપમેન્ટ છે એનું નિર્માણ કર્યું છે. તો આમાંથી ક્વેશ્ચન એક આવી શકે જીપીએસસી ની પરીક્ષાની અંદર. સાયન્સ ટેકનોલોજીની દ્રષ્ટિએ પણ આ ક્વેશ્ચન પૂછી શકે છે. તો આ બહુ અત્યારે આ તમને 3 મુદ્દા કરાવું છું, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે. તો ડીઆરડીઓ ની અંતર્ગત આવતી એક લેબોરેટરી છે એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ, જેને આપણે એડીઈ તરીકે ઓળખીએ છીએ. એડીઈ એરોનોટિકલ ડેવલપમેન્ટ એસ્ટાબ્લિશમેન્ટ ક્યાં આવી તો કે બેંગ્લોરમાં. તો આ એમના દ્વારા છે તપસ ડ્રોનનું નિર્માણ કરવામાં આવેલું છે, એ ખાસ અગત્યનો મુદ્દો છે. પછી નેવલ સાયન્સ એન્ડ ટેકનોલોજી લેબ છે ડીઆરડીઓની, એને વરુણાસ્ત્ર બનાવ્યું અને સાથે સાથે શક્તિ ચોરપેડો પણ બનાવ્યું હતું. તો 2 વસ્તુ એમના દ્વારા બનાવવામાં આવી છે. અને ડીઆરડીઓ લાર્સન ટુબ્રો સાથે મળીને ઝોરાવર ટેન્ક આનું નિર્માણ કર્યું છે. તો ડીઆરડીઓની અગત્યની મોસ્ટ હમણાં છેલ્લા 6 મહિનાની અંદર ચર્ચામાં રહેલી 3 ખાસ અગત્યની ઇક્વિપમેન્ટ છે, જેને તમે યાદ રાખજો. એના પછી થોડાક મને ક્વેશ્ચન જોઈ લઈએ. વર્કિંગ વિધાઉટ બોર્ડર નામનો રિપોર્ટ કઈ સંસ્થાએ હાલમાં બહાર પાડ્યો છે? તો આ વર્લ્ડ બેંકે બહાર પાડ્યો છે. ભારતના દૂરસંચાર વિભાગના સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો આ નીરજ મિત્તલને નિયુક્ત કર્યા છે દૂરસંચાર વિભાગના નવા સચિવ તરીકે. હાલમાં જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે ભારતનું કયું રાજ્ય ઈંડાના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ઉપર છે? તો આંધ્રપ્રદેશ ઈંડાના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ઉપર રહેલું. હાલમાં જ ખેલો ઇન્ડિયા લીગનું નામ બદલી નવું નામ શું રાખ્યું છે? અસ્મિતા લીગ નામ રાખ્યું છે. ખેલો ઇન્ડિયા મહિલા લીગ છે એનું નામ બદલી નાખ્યું છે, અસ્મિતા લીગ આને નામ આપ્યું છે. બાકી ઓલ ઓવર જે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ, યુનિવર્સિટી ગેમ્સ, આ બધું જે આયોજન થાય છે, ખેલો ઇન્ડિયાની શરૂઆત ક્યારે થઈ? ખેલો ઇન્ડિયાની શરૂઆત થઈ 2018માં. બરાબર, પાછળથી અત્યારે મહિલા લીગનું પણ આયોજન કર્યું હતું, તો હવેથી મહિલા લીગને અસ્મિતા લીગ કહેશે. બરાબર. ત્યાર પછી હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી શીખો કમાઓ યોજનાની શરૂઆત કરવામાં આવી? તો આ મધ્યપ્રદેશ સરકારે શરૂઆત કરી છે. તો આ સાથે અહીંયા 25 સપ્ટેમ્બરના કરંટ અફેરને સમાપ્ત કરશું. મળશું આવતીકાલે 26 સપ્ટેમ્બરના કરંટ અફેરમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભ રાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.